ગુજરાતમાં 5 જૂન થી લઈ અને 1 માસ સુધી વન મહોત્સવ તરીકે ઉજવવાનું મુખ્યમંત્રીએ જાહેર કર્યું હતું. આ વન મહોત્સવની ઉજવણી શનિવારે રેપિડ એક્શન ફોર્સના મેદાનમાં જવાનોની વચ્ચે કરવામાં આવી હતી. આ પ્રસંગે અમદાવાદમાં મેયર, ધારાસભ્યો અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. રેપિડ એક્શન ફોર્સના મેદાનમાં જવાનોએ પણ 2000થી વધુ વૃક્ષોનું વાવેતર કર્યું હતું. અમદાવાદ જિલ્લામાં આજે અમદાવાદ શહેર વિભાગનો જે કાર્યક્રમ છે, રેપિડ એક્શન ફોર્સના કેમ્પસમાં આ કાર્યક્રમ કર્યો છે. વન વિભાગના અધિકારીઓને સરકાર તરફથી અભિનંદન આપું છું કે આ કેમ્પસની અંદર જવાનોની વચ્ચે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે, એટલે હું સરકાર તરફથી એમને ખૂબ અભિનંદન આપું છું. આ મહોત્સવ અંતર્ગત ગુજરાતના દરેક જિલ્લામાં લોકોએ હજારો વૃક્ષો વાવ્યા હતા, જેમાં સૌથી વધુ વૃક્ષો વાવનારને સરકાર તરફથી ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. જવાનો હંમેશા હાથમાં હથિયાર લઈને દેશની સેવા કરતા જોવા મળે છે, પરંતુ આ વન મહોત્સવમાં જવાનોએ વૃક્ષારોપણ કરીને પર્યાવરણ પ્રત્યેની પોતાની ફરજ પણ અદા કરી હતી. બેસિકલી હમારા જો કેમ્પસ હૈ વો કરીબન કાફી બડા હૈ ઓર 60 એકર કા ઇસકા વિસ્તાર હૈ, જહાં પે पहले से वैसे तो काफी पेड़ लगे हुए हैं, हरा भरा है, लेकिन हम चाहते थे कि और भी पेड़ यहाँ पे लगे. और आज के दिन हमारे यहाँ करीबन 2000 से ज्यादा पेड़ लगे हैं. और हम लोग का ये भी एक ये है कि हम लोग एक ऐसा मेडिसिनल प्लांट लगाने का हम लोगों ने प्रोग्राम चलाया है, और जिसमें आज के दिन हम लोगों ने मेडिसिनल प्लांट भी इसमें लगाया है. गुजरात में हाल 30 करोड़ जितना वृक्षों छे અને ગુજરાતની વસ્તી 6 કરોડ જેટલી છે, એટલે કે વ્યક્તિ દીઠ 5 વૃક્ષો છે. લોકોમાં પર્યાવરણ વિશે વધુ જાગૃતિ આવે અને વધુ વૃક્ષો ગુજરાતમાં ઉછેરવામાં આવે તેવી અધિકારીઓએ આશા વ્યક્ત કરી હતી. કેમેરામેન રોનક ગોસ્વામી સાથે મિહિર દુધરેજિયા, ન્યૂઝ ઓનલાઇન, અમદાવાદ.